गुड मॉर्निंग फ्रेंड्स, लास्ट लेक्चर छे એની અંદર આપણે યુનિટ નંબર 4 છે એને કમ્પ્લીટ કરેલું. વિડિયો થોડો લાંબો પણ થઈ ગયો પણ યુનિટ 4 કમ્પ્લીટ કરવું થોડું જરૂરી હતું કારણ કે બહુ શોર્ટ ટાઈમમાં તમારી એક્ઝામ આવે છે. હવે આજે આપણે યુનિટ નંબર 5 છે એને સ્ટાર્ટ કરવાના છીએ. યુનિટ નંબર 5 અગેન બે ચેપ્ટરની અંદર ડિવાઈડ કરેલું છે. તમારી પાસે જે બુક છે એની અંદર આ બે ચેપ્ટર, છેલ્લા બે ચેપ્ટર 8 અને 9 માં યુનિટ છે એનું કોલેબોરેશન છે. એટલે યુનિટ નું નામ છે ટ્રેકિંગ રિઝલ્ટ એન્ડ મેઝરિંગ સક્સેસ એન્ડ ઇવોલ્વિંગ આર્ટ ફોર્મ ધેટ ઇઝ ધ ફ્યુચર ઓફ એસીઓ. એટલે બુકમાં પહેલા ટ્રેકિંગ રિઝલ્ટ એન્ડ મેઝરિંગ સક્સેસ છે એ યુનિટ છે, અને પછી ઇવોલ્વિંગ આર્ટ ફોર્મ છે ધ ફ્યુચર ઓફ એસીઓ એ અલગ યુનિટ છે, એનું રિપ્રેઝન્ટેશન આપ્યું છે. આપણે યુનિટ નંબર 5 માં બેને કમ્બાઈન જોવાના છીએ. નાવ લેટ અસ સ્ટાર્ટ વિથ ધ ઇન્ટ્રોડક્શન. Since the nature of what SEO practitioner do is not clear to many people, the expert practitioner knows how important it is to establish a quantifiable goals and demonstrate the result. હવે અત્યારે કોઈ પણ SEO practitioner શું કહે છે ઘણાના મગજમાં એકદમ ક્લિયર ન હોય, પણ એઝ અ SEO practitioner, એઝ અ એક્સપર્ટ તમને ખબર છે કે તમારે શું કરવાનું છે ને એક રિઝલ્ટ છે એ લાવવા માટે આપણે કયા સ્ટેપ્સ છે ને ફોલો કરવાના છે. Expectation management is a key and effective communication of timetable for deliverables and improvements is crucial to the success of any SEO project. આપણું મેનેજમેન્ટ છે બરાબર, એનું એક્સપેક્ટેશન ફૂલ થાય, ટાઈમ ટેબલ પ્રમાણે જેટલી વસ્તુ આપણે ડિલિવર કરવાની છે એ ડિલિવર થાય બરાબર, એન્ડ અમારે જે ઇમ્પ્રુવમેન્ટ કરવું છે એ ઇમ્પ્રુવમેન્ટ થાય, આટલા જે મેઇન ગોલ છે એ કોઈ પણ SEO પ્રોજેક્ટ છે એની પાછળ ઇમ્પોર્ટન્ટ છે. અને આ વસ્તુ કોણ એચિવ કરશે? એઝ અ SEO પ્રેક્ટિશનર તમારે આ વસ્તુ છે ને એચિવ કરવાની છે, મેનેજમેન્ટને ફૂલફિલ કરવાનું. ઇફેક્ટિવ કમ્યુનિકેશન ઓફ ટાઈમ ટેબલ્સ બરાબર, જે ટાઈમે જે વસ્તુ આપણે ડિલિવર કરવાની છે, જે આપણા કસ્ટમર છે જે વસ્તુ આપવાની છે એ આપવાની, અને એમાં જે ઇમ્પ્રુવમેન્ટ આવે એ પણ એ લોકોને ફૂલફિલ કરવાના, એ કોઈ પણ SEO પ્રેક્ટિશનર છે એના માટેનું ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે. Why measuring success is essential to the SEO process. Although quantifying deliverables and measuring progress are important for external reporting purpose, it is just as important for SEO practitioner to measure the efficiency of their own effort to make timely adjustment as necessary. હવે આગળ વાત કરી એના જેવું થયા છે કે કોઈ પણ SEO practitioner છે અને જેટલી વસ્તુ આપવાની છે જેટલું deliverables કરવાનું છે બરાબર, એ બધી જ વસ્તુ છે એને અમુક પ્રીડિફાઇન્ડ ટાઈમે અમુક વસ્તુનું એડજસ્ટમેન્ટ કરીને, નવા એફર્ટ્સ છે એડ કરીને એફિશિયન્સી રીતે બધી વસ્તુ છે એને ડિલિવર કરવાની છે. વેરિયસ ટૂલ્સ આર અવેલેબલ ટુ એડ ઇન ધીસ પ્રોસેસ. હવે એના માટે ઘણા બધા ટૂલ્સ પણ અવેલેબલ છે, પણ સક્સેસ કેવી રીતે મેઝર કરવું એ બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. એટલે કોઈ પણ વસ્તુ તમે ડિલિવર કરો છો કેટલી સક્સેસફુલ જાય છે માર્કેટમાં બરાબર, એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. SEO પ્રેક્ટિશનર તરીકે તમે ગમે તેટલી વસ્તુ ડેવલપ કરો પણ માર્કેટમાં એક સક્સેસ ન જાય તો બધું ઝીરો છે. એટલે સક્સેસ થાય અને સક્સેસને કેવી રીતે મેઝર કરવાનું એ આપણે લર્ન આઉટ કરવાના છીએ. એટ ધ બિગિનિંગ ઓફ એની SEO પ્રોજેક્ટ ઇટ ઇઝ વાઇઝ ટુ એસ્ટાબ્લિશ બેઝલાઇન ડેટા પોઈન્ટ્સ ફોર ધ વેબસાઇટ. ધીસ ઇન્ક્લુડ્સ ધ ફોલોઈંગ. એટલે આગળ આપણે વાત કરીએ ને ટાઈમ લાઇન પ્રમાણે તમારે બધા ટાસ્ક છે ને પરફોર્મ કરવા પડે, એ પ્રમાણે તમે ટાસ્ક પરફોર્મ કરો તો પછી કોઈ ઇશ્યુ છે એ આવશે નહીં. નંબર 1 છે ક્વોન્ટિફાઈંગ ઓર્ગેનિક સર્ચ ટ્રાફિક બાય સર્ચ એન્જિન એન્ડ કીવર્ડ બરાબર. સર્ચ એન્જિન છે એ કઈ રીતે આપણો વેબસાઇટ છે એના ટ્રાફિક છે ને જોવે છે, એના માટે કયા કીવર્ડ જોઈએ છે, અને ઓર્ગેનિક સર્ચમાં એની વસ્તુને રિપ્રેઝન્ટેશન કેવી રીતે કરવી, આ પહેલી વસ્તુ. ક્વોન્ટિફાઈંગ એ બેઝલાઇન ઓફ ધ મેજર કીવર્ડ ધેટ આર ડ્રાઈવિંગ ટ્રાફિક બાય સર્ચ એન્જિન. એવા વર્ડ્સ છે અથવા એવા કીવર્ડ્સ તમે આઈડેન્ટિફાઈ કરો કે જે સર્ચ એન્જિન છે એને ટ્રાફિક ડ્રાઈવ કરવામાં હેલ્પફુલ થાય છે બરાબર. આપણે વેબસાઇટ ઉપર ટ્રાફિક વધારે લઈ આવે એવી વસ્તુ, એટલે એવા કીવર્ડ્સ છે તમે આઈડેન્ટિફાઈ કરો. ક્વોન્ટિફાઈંગ એ બ્રેકઆઉટ ઓફ વર્ડ સેક્શન આર ગેટિંગ કરંટ ઓર્ગેનિક સર્ચ ટ્રાફિક બાય સર્ચ એન્જિન એન્ડ કીવર્ડ. તમારી પાસે જેટલા કીવર્ડ અને જેટલી વસ્તુ છે એને અમુક સેક્શનની અંદર બાયફર્કેટ કરો કે કયો સેક્શન છે વધારે ટ્રાફિક લઈ આવે છે અને કયા સેક્શનમાં ઓછો ટ્રાફિક આવે છે, અને સાથે સાથે એના કીવર્ડ્સ કયા કયા છે.
क्वांटिफाइंग डेटा ऑन कन्वर्जन ब्रोकन डाउन बाय सर्च इंजिन एंड कीवर्ड। सर्च इंजिन अने कीवर्ड छे बराबर ए तमारा डेटा छे एने केवी रीते डिवाइड करे छे एनु पण रिप्रेजेंटेशन छे ए तमे के फेच करो। आइडेंटिफाइंग पुअरली परफॉर्मिंग पेजिस, एवा पेजिस छे तमे गोतो के जेनु परफॉर्मन्स छे ए पुअर छे, જેમ આપણે આપણા એડવાન્ટેજ છે એને ગ્રેપ કરીએ છીએ અને આપણા ડ્રોબેક્સ છે એને પણ આપણે ગ્રેપ કરવા પડે, અને એ ડ્રોબેક્સ છે એને પછી એડવાન્ટેજની અંદર કન્વર્ટ કરવા માટેના જે સ્ટેપ્સ છે એને આપણે ફોલો કરવા પડે। ટ્રેકિંગ સર્ચ એન્જિન ક્રાવલ એક્ટિવિટી ઓન સાઇટ, બરાબર સાઇટની અંદર સર્ચ એન્જિન ક્રાવલ છે કેવી રીતે આઈડેન્ટિફાય કરે છે, બધું કેવી રીતે જોવે છે એને આપણે ટ્રેક કરવાનું। ડિટરમાઇનિંગ ધ નંબર ઓફ ઇન્ડેક્સ પેજીસ, કેટલા પેજને ઇન્ડેક્સ કરે છે। Identifying 404 error pages and external site linking to these pages, if any. બરાબર સૌથી પહેલા 404 error pages એટલે ક્યાં ક્યાં કયા પેજ નથી ફાઉન્ડ થતા કે શું થાય છે એરર ગોતો। External site linking, હવે એવી કેટલી સાઇટ છે કે જે આ જ પેજને આઈડેન્ટિફાય કરે છે અને એરર છે એનું રિપ્રેઝન્ટેશન થાય છે, જો હોય તો, ન હોય તો ઇશ્યુ નથી પણ હોય તો એવી વસ્તુ છે એને તમારે આઈડેન્ટિફાય કરવાની છે। Now, ધ ટ્રેકિંગ સાયકલ પ્રોડ્યુસ લોન્ચ મેઝર એન્ડ રિફાઇન, બરાબર કોઈ પણ એસઈઓ તરીકે તમે કોઈ પણ આખી ટ્રેકિંગ સાયકલ કરો બરાબર કે કેવી રીતે કઈ વસ્તુ ક્યાંથી ક્યાં ચાલે છે તો એનું રિપ્રેઝન્ટેશન છે તમારે કેવી રીતે કરવાનું એ આપણે અહીંયા સમજવાના છીએ। ડિફાઇન એન એસઈઓ કેમ્પેન એન્ડ સેટ એ ગોલ, એટલે સૌથી પહેલાં આપણે એસઈઓ કેમ્પેન છે એ કેવી રીતે ડિફાઇન કરવું, એનો ગોલ શું છે, આપણે કઈ વસ્તુ એચિવ કરવી છે। ડિસ્કસ યોર સ્ટ્રેટેજી, તમારી સ્ટ્રેટેજી શું છે, તમે કેવી રીતે બધી વસ્તુ છે એને ડિફાઇન કરવાનો છો, એચિવ કરવાનો છો એ આઈડેન્ટિફાય કરી લો। એસ્ટાબ્લિશ એ બેઝ લાઇન, કઈ વસ્તુ ક્યારે કેવી રીતે પ્રોજેક્ટ પૂરી કરવી છે એ ડિફાઇન કરો। પ્રોસીડ વિથ યોર પ્રોજેક્ટ, પછી એની શરૂઆત કરો। કલેક્ટ ડેટા, જ્યાં જ્યાં જે જે ડેટા છે એની રિક્વાયરમેન્ટ છે એ ડેટાને કલેક્ટ કરો। કમ્પેર ધ બેઝ લાઇન ડેટા ટુ ન્યૂ ડેટા, આપણી પાસે અવેલેબલ છે અને નવા જે ડેટા આવ્યા છે એ બેને એકબીજા સાથે કમ્પેર કરો। રિફાઇન યોર કેમ્પેન, અને જ્યાં જરૂર પડે ત્યાં પછી ફરી પાછું એનું રીડેવલપમેન્ટ છે એ કરો। નાઉ યુઝિંગ એનાલિટિક્સ એઝ અ બિઝનેસ કેસ ફોર એસઈઓ, હવે એનાલિટિક્સ પોઈન્ટ ઓફ વ્યૂ છે એઝ અ બિઝનેસ કેસ ફોર એસઈઓ આપણે શું ડિફાઇન કરવાનું છે એને આપણે ચેકઆઉટ કરીએ। સૌથી પહેલાં તો રેવન્યુ જનરેટ કરવું પડે, આપણે આટલી બધી પ્રોસેસ છે કરીએ છીએ એની પાછળનો ઇન્ટેન્સ એવો છે કે આપણી રેવન્યુ જનરેટ વધારે થાય। રેવન્યુ જનરેટ ક્યારે થશે, જ્યારે આપણા વેબસાઇટ ઉપર ઓર્ગેનિક સર્ચની અંદર ટ્રાફિક વધશે ત્યારે। પછી લીડ જનરેશન, બરાબર કમ્પિટિટરની તમે સંખ્યા ગણો એ પ્રમાણમાં આપણું પરફોર્મન્સ છે કેટલું હાઈ આવે છે એ આપણે જોવાનું છે। પછી છે માર્જિન, બ્રાન્ડિંગ વેલ્યુ સૌથી અગત્યની વસ્તુ, આપણે આપણી પ્રોડક્ટ છે એનું બ્રાન્ડિંગ કેવી રીતે કરીએ છીએ અને પછી વેલ્યુએશન એ કેવી રીતે થાય છે એ આપણે આઈડેન્ટિફાય કરવું પડે। પછી છે રીચ, પછી છે અધર એક્શન ટ્રિગર્સ, બરાબર હવે બીજા જે આના સિવાયના પણ એટલા બધા ઇમ્પોર્ટન્ટ નો એવા, એમાં ન્યૂઝ લેટર સાઇનઅપ્સ છે, કોન્ટેક્ટ રિક્વેસ્ટ છે, ડેમો રિક્વેસ્ટ છે, ફ્રી ટ્રાયલ એસેપ્ટન્સ છે, વ્યુઇંગ એ સ્પેસિફિક પીસ ઓફ કન્ટેન્ટ એક્સેટ્રા, આવા ઘણા બધા ફેક્ટર છે એ એસઈઓ સાથે કનેક્ટેડ છે। એટલે જ્યારે આપણે સક્સેસ મેઝર કરતા હોય ત્યારે આપણે ઘણી બધી વસ્તુ છે એને ડિફાઇન કરવી પડે। એકલી વેબસાઇટ સારી દેખાય ઓર્ગેનિક સર્ચમાં આવી જાય એટલું જરૂર નથી, પણ એ કેટલી રેવન્યુ જનરેટ કરે છે, કેટલું બ્રાન્ડિંગ છે, કઈ વસ્તુ છે એને વધારે સપોર્ટ કરે છે, બીજા જે નાના નાના આપણે ટ્રિગરિંગ એક્શન્સ નીચે જોયા એમાં એ કેટલો ભાગ ભજવે છે, આ બધી જ વસ્તુ છે એને આપણે કેરી ફોરવર્ડ કરવી પડે। લુકિંગ એટ યોર ડેઈલી referral report to detect newly received inbound links, the great majority of webmaster click on a link after implementing it to make sure it works. રોજે રોજ તમારે શું કરવું પડે કે કયા એવા અજાણ્યા પેજ ઉપરથી આપણી લિંક છે એ કેરી ફોરવર્ડ થાય છે। બીજી વસ્તુ એ છે look at the search term people used to come to your site, એવી કઈ વસ્તુ લોકો query box ની અંદર લખે છે જેનાથી એ લોકો તમારી સાઇટ ઉપર ડાયવર્ટ થાય છે। Measure the result of your campaign by tracking the increase in conversion you are driving over a time. બરાબર તમે જે કેમ્પેન ડિફાઇન કર્યું છે એનું રિઝલ્ટ છે એને તમે મેઝર કરો અને ટ્રેક કરો
કે એમાં કન્વર્ઝન રેટ છે એ કેવી રીતે વધારી શકાય હજી પણ. નાઉ મેઝરિંગ ધ સર્ચ ટ્રાફિક. હવે સર્ચ ટ્રાફિક છે ને આપણે કેવી રીતે મેઝર કરવો. યોર હોસ્ટિંગ કંપની મોસ્ટ લાઇકલી પ્રોવાઇડ્સ એ ફ્રી વેબ એનાલિટિક્સ સોલ્યુશન સચ એઝ AWS સ્ટેટ્સ વેબલાઇઝર ઓર સમથિંગ સિમિલર. અને બીજા પણ અધર ટૂલ્સ છે જે આપણે આગળ એકબીજાનું ડિસ્કશન કરી ગયા છે. આવા બધા ટૂલ છે એ તમને તમારો સર્ચ ટ્રાફિક છે કેવી રીતે આવે છે એનું તમને એનાલિસિસ છે એ પ્રોવાઈડ કરે છે. જેમ કે ગૂગલ એનાલિટિક્સ છે, ઓબી નેચર છે, કોર મેટ્રાઇસિસ છે, યુનિકા એફિનિયમ નેટ્સ ઇનસાઇટ છે, વેબ ટ્રેન્ડ્સ છે, યાહુ વેબ એનાલિટિક્સ છે. એટલે આપણે પહેલું અને છેલ્લું છે એ આપણા સિલેબસમાં હતું એટલે આપણે એને લર્ન આઉટ કર્યા છે. એટલે આ બધા ટૂલ છે એનો તમે યુઝ કરીને સર્ચ ટ્રાફિક છે કેવી રીતે આવે છે, ક્યાં શું થાય છે એનું તમે એનાલિસિસ છે એ કરી શકશો. નાઉ સિલેક્ટિંગ ધ રાઈટ એનાલિટિક્સ પેકેજ. હવે કયું પેકેજ છે ને આપણે સિલેક્ટ કરવું. લોગ ફાઇલ ટ્રેકિંગ એન્ડ જાવાસ્ક્રિપ્ટ ટ્રેકિંગ આર ઇક્વલી વેલિડ મેથડ એન્ડ ઈચ હેઝ ઇટ્સ ઓન સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ. હવે બે વસ્તુ છે, લોગ ફાઇલ ટ્રેકિંગ અને જાવાસ્ક્રિપ્ટ. ટ્રેકિંગ છે એનો તમે યુઝ કરો તો બેને પોતાની વીકનેસ અને સ્ટ્રેન્થ છે. ધ બિગેસ્ટ એડવાન્ટેજ ઓફ લોગ ફાઇલ મેથડ ઇઝ ધેટ યુ કેન ટ્રેક સર્ચ એન્જિન ક્લાવર એક્ટિવિટી ઓન યોર સાઇટ. લોગ ફાઇલનો એડવાન્ટેજ શું છે કે સર્ચ એન્જિનનું ક્રાવલ છે એ કેવી એક્ટિવિટી તમારી સાઇટ ઉપર પરફોર્મ કરે છે ને તમે જોઈ શકશો. This is something you cannot do in JavaScript implementation because search engine crawl do not execute JavaScript. સામે JavaScript નો આ ડ્રોબેક છે કારણ કે સર્ચ એન્જિન નું ક્રાવલ છે એ JavaScript નો કોડ છે ને રનય નથી કરતું અને જોતું પણ નથી. બરાબર, એટલે બને ત્યાં સુધી આપણે લોગ ફાઇલ છે એનો યુઝ વધારે આવશે. The second big advantage of log file based solution is that you run the software in house. So on third party has a copy of log file with your proprietary traffic data on it. This distinction can be big security issue for some organization. બીજું શું છે જો કે તમે તમારો સોફ્ટવેર છે એ ઇન હાઉસ એટલે કે તમારી અંદર લોકલી છે ને રન કરો. સો નો થર્ડ પાર્ટી હેઝ અ કોપી ઓફ લોગ ફાઇલ એટલે બીજા કોઈ તમારી લોગ ફાઇલ છે એ મળશે નહીં. બરાબર, એટલે એના બેઝ ઉપર એવું થશે કે તમારો ડેટા તમારો ટ્રાફિક કેવી રીતે રિપ્રેઝન્ટ થાય છે તમને તરત એનો આઈડિયા આવી જશે. પણ અમુક ઓર્ગેનાઇઝેશનમાં છે આ વસ્તુ ઘણી ટિપિકલ છે કરવી. પણ જો ઇન હાઉસ હોય એટલે કે લિમિટેડ એરિયામાં તમે વસ્તુ છે એનું વર્ક કરતા હોય તો તમે આ લોગ ફાઇલ છે એ ઘણો એડવાન્ટેજ છે પ્રોવાઈડ કરી શકે. જો એનું રિપ્રેઝન્ટેશન છે ફિગરના ફોર્મેટમાં આપ્યું છે. આગળ આપણે જે બધા ટૂલ્સ છે એને ચેકઆઉટ કર્યા છે કે કયા કયા ટૂલ છે કેવી રીતે વર્ક કરે છે. તો ક્લિક ટ્રેક્સ છે એનું રિપ્રેઝન્ટેશન આપ્યું છે, ગૂગલ એનાલિટિક્સ છે એનું રિપ્રેઝન્ટેશન આપ્યું છે, ઇન્ડેક્સ ટૂલ છે એ, પછી ઓમ્નિચર રેડ લાઇન છે ડોટ્સ આપ્યો છે, પછી યુનિકા છે આ છે, પછી લાઇન વેબસાઇટ અને વેબ ટ્રેન્ડ્સ. લગભગ આમાંથી તમને ચાર પાંચ છે વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન દેખાય છે કે કયા લોકો કઈ રીતે ટ્રાફિક છે એનું મેઝરમેન્ટ છે એ કરે છે. ધ ચાર્ટ ઇન એબોવ ફિગર શોઝ ધ રિઝલ્ટ ઓફ 7 ડિફરન્ટ એનાલિટિક્સ પેકેજ. ધ ટ્રાફિક ડેટા ફોર ઈચ વેન્ડર ઇઝ રિપોર્ટેડ એક્રોસ 5 ડિફરન્ટ સાઇટ. ઇટ ઇઝ રિપ્રેઝન્ટેડ બાય એક્રોનિયમ્સ ઓન ધ બોટમ. દરેકે દરેક વસ્તુ છે કેવી રીતે બધા ડેટા છે એને રિપ્રેઝન્ટેશન કરે છે એનું આપણે આ ફિગર છે એની અંદર રિપ્રેઝન્ટેશન છે એ જોયું. આપણે આમાંથી સિલેક્ટ એ કરવાનું છે કે આપણે આમાંથી કયું ટૂલ આપણને વધારે હેલ્પફુલ છે. For many companies, one of the best solutions is to start with a free analytical package such as Google or Yahoo, જે આપણે આગળ ઓલરેડી ભણી ગયા છે. એટલે જનરલી લોકો એવું કરે છે ફ્રી એનાલિટિક્સ ટૂલ છે એનો વધારે યુઝ કરે. પણ આ બધું બેઝિક લાઈન અથવા સ્ટાર્ટિંગમાં ચાલે. પણ જેમ જેમ તમારી સાઇટ છે એ કોમ્પ્લિકેટ થતી જાય એમ તમારે પરચેસ સોફ્ટવેર છે એનો યુઝ કરવો પડે. વેબ એનાલિટિક્સ એન્ડ ધેન લુક ટુ બાય હાયર એન્ડ સોલ્યુશન વન્સ દે હેવ પુશ્ડ ધીસ પેકેજ ટુ ધેર લિમિટ્સ. By pushing the limit of this free analytics product first, you will end up developing a set of requirements you can use in deciding where to go next. હવે ફ્રી ટૂલનો યુઝ ક્યાં સુધી કરવાનો, જ્યાં સુધી એની લિમિટ છે ત્યાં સુધી તમે ફ્રી ટૂલનો ડેટા છે એનો યુઝ કરી લો.
एक बार फ्री टूल नो जे लिमिटेशन छे कंप्लीट थाय पछी तमारे नेक्स्ट स्टेज ऊपर कया टूल छे नो यूज करो छे नो तमे डिसीजन छे इधर ज लई सकसो. नाउ वैल्युएबल एसईओ डेटा इन ए वेब एनालिटिक्स. હવે ટ્રાફિક બાય સર્ચ એન્જિન, જો આપણે આગળ પણ બહુ વાત કરી છે કે સર્ચ એન્જિન છે એનો મોટા ભાગનો ટ્રાફિક છે એ ગૂગલ છે ઓક્યુપાય કરે છે, બરાબર. એટલે અત્યારે જે ફિગર તમને દેખાય છે અને નીચે પણ તમને ટેબલ જે દેખાય છે એની અંદર તમે જોઈ શકો છો કે 95.5% ઓલમોસ્ટ 45% ટ્રાફિક છે ગૂગલ પાસે છે. પછી વિન્ડો લાઈવ આપ્યું છે રેડમાં છે, અને પછી આવું છે દેટ ઇઝ 1.52 અરાઉન્ડ, બરાબર. એટલે 95 કરતા પણ વધારે પર્સન્ટેજ છે એ ગૂગલ ઓક્યુપાય કરે છે. એટલે આપણે એવા ટૂલ્સ છે એનો યુઝ કરી હોય કે જેમાં ગૂગલના ડેટા છે આપણને મેક્સિમમ મળે, કારણ કે જેમ ડેટા તમને મેક્સિમમ મળશે ને એમ તમારે ક્યાં ક્યાં ચેન્જીસ કરવા, કેવા કેવા ચેન્જીસ કરવા અને એનું રિપ્રેઝન્ટેશન ઓર્ગેનિકમાં કેવી રીતે આવે એનો તમને વધારે આઈડિયા છે એ આવશે. હવે ટ્રાફિક બાય કીવર્ડ, જો તમે કેવા કેવા કીવર્ડ લખો તો કેવો ટ્રાફિકનું રિપ્રેઝન્ટેશન થાય એનો એક સિમ્પલ એક્ઝામ્પલ આપ્યો છે. આપણે એક બે વસ્તુ છે ને ચેક કરીએ, જેમ કે એસઈઓ આઈડિયા આપ્યું છે, જો લગભગ બધાનું 0.05% છે એનું રિપ્રેઝન્ટેશન છે. પછી સીએસએસ સ્ટાઇલ શીટ ટુ ઇમ્પ્રુવ ગૂગલ સર્ચ રિઝલ્ટ, પોસ્ટ કાર્ડ વિથ ટ્રાન્સક્રિપ્ટ, આવા ઘણા બધા વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન છે એ આપણને આપ્યું છે. નાવ સેગમેન્ટિંગ સર્ચ ટ્રાફિક વિથ મલ્ટીપલ પેરામીટર. હવે તમારી પાસે જે સર્ચ ટ્રાફિક આવે છે એને એક પેરામીટરની સામે જોવા કરતા તમે ઘણા બધા પેરામીટર છે એની સામે એનું ટ્રાફિક છે એને તમે ચેકઆઉટ કરો કે કઈ વસ્તુ આપણને વધારે હેલ્પફુલ થાય છે. નેક્સ્ટ, યુ કેન કન્સિડર પુટિંગ ધીસ થિંગ્સ ટુગેધર. ઇવન ધ ફ્રી ટૂલ્સ પ્રોવાઈડ સબસ્ટેન્શિયલ કેપેબિલિટી ફોર બિલ્ડિંગ આઉટ કસ્ટમ રિપોર્ટ્સ. નેક્સ્ટ ફિગર ઇઝ અ સ્ક્રીનશોટ ફ્રોમ યાહુ વેબ એનાલિટિક્સ ધેટ શોઝ ધ સર્ચ ફ્રેઝ જસ્ટ ફોર ગૂગલ and the pages of the site that Google send user to when user click on your link. હવે શું કરવું છે, આપણે મલ્ટીપલ પેરામીટર એટલે કે એક કરતાં વધારે ટૂલ છે એનો યુઝ કરીને આપણે જોવું છે કે બે ટૂલ છે એની અંદર શું ડિફરન્સ આવે છે, કઈ વસ્તુ વધારે ટ્રાફિક ફેચ કરે છે, કઈ વસ્તુ ઓછું ફેચ કરે છે, કઈ વસ્તુ ક્યાંથી ક્યાં જાય છે એનું રિપ્રેઝન્ટેશન છે એને આપણે જોવું છે. જો અહીંયા ગૂગલ છે સ્ટોન ટેમ્પલ એસઈઓ છે એનું રિપ્રેઝન્ટેશન તમે ગૂગલ છે એની અંદર કરો. પછી મેલ હોય છે, પ્રાઇઝર મિલર છે, વ્હાઇટ હેડ લિંક બિલ્ડિંગ આપ્યું છે, સીએસએસ મેનુ એસઈઓ આપ્યું છે, કઈ વસ્તુનું રિપ્રેઝન્ટેશન જો. અને આ બધા ડેટા આપણે યાહુની અંદર સર્ચ કરીએ છીએ યાહુ વેબ એનાલિટિક્સમાં, પણ એનું રિપ્રેઝન્ટેશન ક્યાંથી લે છે, બધું ગૂગલમાંથી લઈ આવે છે. જો એટલે આ પણ આપણે જોવાનું છે કે અલગ અલગ ટૂલ છે એ પણ ગૂગલના ડેટા છે એનો યુઝ કરીને આપણે એનું રિપ્રેઝન્ટેશન છે એ પ્રોવાઈડ કરે છે. નાવ રિફરિંગ સાઇટ્સ. ઇટ ઇઝ ઇન્ટરેસ્ટિંગ ટુ લુક એટ રિફરિંગ સાઇટ રિપોર્ટ ફોર એ નંબર ઓફ રીઝન, બટ વન ઓફ ધી મોર ઇન્ટરેસ્ટિંગ એસઈઓ રીઝન ટુ ડુ ઇઝ ટુ સ્પોટ વેન યુ રિસીવ ન્યૂ લિંક્સ. ઘણી બધી વસ્તુ છે, કેટલી સાઇટ આપણો રેફરન્સ છે એ આપે છે એ આપણે જોવાનું છે, પણ કે આપણે એસ એસઈઓ પ્રેક્ટિશનર આપણે એ પણ જોવાનું છે કે કઈ વસ્તુમાંથી ન્યૂ લિંક્સ છે ને ક્રિએટ થાય છે અથવા જનરેટ થાય છે. યુ કેન ઓફન સી ધોઝ ન્યૂ લિંક્સ ઇન ધીસ રિપોર્ટ ફર્સ્ટ ઇવન બિફોર ધ સર્ચ એન્જિન રિપોર્ટ્સ ધેમ. નેક્સ્ટ ફિગર શોઝ અ સેમ્પલ પોર્શન ઓફ ધ રેફરન્સિંગ સાઇટ રિપોર્ટ ફ્રોમ ગૂગલ એનાલિટિક્સ. નવી લિંક્સ છે એ કેવી રીતે આવે છે એનું એક રિપ્રેઝન્ટેશન આપણે નેક્સ્ટ સ્લાઇડ છે એની અંદર જોવાનું છે. જો સાઇટ ડોટ વેબ ડોટ રો સ્ટેક ઓવરફ્લો ડોટ કોમ, આ બધી જ વસ્તુ એવી છે કે જે નવી લિંકમાંથી તમને ડેટા છે એ જનરેટ કરીને આપે છે. ઘણી બધી વસ્તુ છે, 333 પછી 222 પણ આપ્યું છે, એટલે કેવી રીતે કેટલી લિંક છે એનું રિપ્રેઝન્ટેશન બને છે એ પણ તમે અહીંયા જોઈ શકશો. એટલે આગળ જેમ આપણે વાત કરી એ જ પ્રમાણે તમે બધી વસ્તુ છે એને ચેકઆઉટ છે એ કરી શકશો. હવે નેક્સ્ટ સ્લાઇડ છે એને ચેકઆઉટ કરી લઈએ. યુઝિંગ એનાલિટિક્સ ડેશબોર્ડ. ઇન એનાલિટિક્સ ટર્મ એ ડેશબોર્ડ ઇઝ અ સિંગલ પેજ વ્યૂ ધેટ કન્ટેન્સ યોર મોસ્ટ ક્રિટિકલ મેટ્રિક્સ ઓલ ઇન વન પ્લેસ. હવે એનાલિટિક્સ છે એનું ડેશબોર્ડ શું રિપ્રેઝન્ટેશન કરે છે, જો એ સિંગલ પેજ વ્યૂ ધેટ કન્ટેન્સ મોસ્ટ ઓફ યોર ક્રિટિકલ મેટ્રિક્સ ઓલ ઇન વન પ્લેસ. તમારી સૌથી વધારે અગત્યની બધી વસ્તુ છે એક કોમન પેજની અંદર રિપ્રેઝન્ટેશન કરશે, ધેટ ઇઝ નોન એઝ એન એનાલિટિક ડેશબોર્ડ. ઓફકોર્સ યોર મોસ્ટ ક્રિટિકલ મેટ્રિક્સ આર ડિફરન્ટ ફ્રોમ ધોઝ ઓફ નેક્સ્ટ પબ્લિશર,
because the need of different site vary greatly. अलग अलग साइट नो रिप्रेजेंटेशन अलग अलग रीते थतु होय पण आपनो मैट्रिसेस छे एनो रिप्रेजेंटेशन एक पेज नी अंदर तमे जोवू होय तो तमे एनालिटिक्स डैशबोर्ड छे एनो तमे यूज करी शको. इन एडिशन मल्टीपल डैशबोर्ड मे बी रिक्वायर्ड इन एनी गिवन ऑर्गेनाइजेशन. फॉर एग्जांपल द सीईओ ऑफ अ लार्ज पब्लिक कंपनी प्रोबेबली वांट्स टू सी डिफरेंट डेटा देन अ सीनियर बिजनेस एनालिस्ट. बराबर जो अलग अलग कंपनी छे में अलग अलग व्यक्ति ने अलग अलग वस्तु नु रिप्रेजेंटेशन जोवानी टेव होय अथवा एने ए वस्तु छे नु काम आवतु होय એટલે એઝ એ ઓર્ગેનાઇઝેશનના સીઓ છે એની વાત કરીએ તો એને જો અલગ અલગ ડેટા છે ને અલગ અલગ રીતે જોવાના હોય ત્યારે સિનિયર બિઝનેસ એનાલિસ્ટ છે એ પણ અલગ અલગ રીતે અમુક ડેટા છે એનું રિપ્રેઝન્ટેશન છે કરતો હોય. હવે સીઈઓ હોય એને બધી જ વસ્તુની દેખરેખ રાખવાની હોય ત્યારે એક એક પર્ટિક્યુલર સિનિયર બિઝનેસ એનાલિસ્ટ છે તો એ પોતાના એક પૂરતા ડેટા છે એનું કોલોબરેશન કરતો હોય. એટલે એનાલિટિક્સ ડેશબોર્ડ છે એ દરેકે દરેક પર્સન છે જે તે ડિપાર્ટમેન્ટમાં વર્ક કરે છે એને પોતાના ડેટા છે એ પ્રોવાઇડ કરશે. પણ જો તમે એસીઓ તરીકે વર્ક કરો છો તમારે શું કરવું પડશે આખી કંપનીમાં દરેકે દરેક વ્યક્તિના ડેટા કેવી રીતે ક્યાં કેવી રીતે આવે છે જાય છે એ બધું તમારે ક્યાંક ને ક્યાંક જોશે. એટલે એનાલિટિક્સ ડેશબોર્ડ છે એ આપણને આ બધા ડેટા પ્રોવાઇડ કરવામાં હેલ્પફુલ થશે. જો અહીંયા પણ એનું તમને સિમ્પલ રિપ્રેઝન્ટેશન છે એ દેખાય છે કે કેવી રીતે આ વસ્તુનું રિપ્રેઝન્ટેશન છે એ થઈ શકે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે બધા ડેટા છે એને વ્યૂ કરી શકે. એઝ એ કંપનીના સીઈઓ તરીકે તમારે આ બધી વસ્તુ ક્યાંક ઓછી ક્યાંક વધારે ક્યાંક ને ક્યાંક છે એ તો જોવી જ પડે. નાવ એ ડીપર લુક એટ એક્શન ટ્રેકિંગ. એક્શન ટ્રેકિંગ ઇઝ વન સ્ટેપ ડીપર ધેન બેઝિક એનાલિટિક્સ. રેધર ધેન સિમ્પલી ઓબ્ઝર્વિંગ વોટ પેજીસ આર વિઝિટેડ એન્ડ હાઉ મેની યુનિક સેશન્સ આર લોગ્ડ, એક્શન ટ્રેકિંગ એલાઉઝ યુ ટુ એ નેરો ડાઉન ગ્રુપ્સ ઓફ વિઝિટર based on the action they taken on your site. હવે ખાલી આપણે કેટલા લોકો આવ્યા, કેટલા લોકોએ પેજ જોયું, કેટલા લોકોએ વિઝિટ કર્યું, કેટલા લોકોએ લોગિન કર્યું આ બધી વસ્તુ કરતાં પણ હજી તમારે ડેફની અંદર જવું હોય તો તમે એક્શન ટ્રેકિંગ છે એનો યુઝ કરી શકો. હવે એ શું કરશે જો કે નેરો ડાઉન ધ ગ્રુપ્સ ઓફ વિઝિટર બેઝ ઓન ધ એક્શન દે હેવ ટેકન ઓફ યોર સાઇટ. આટલા લોકો લોગિન થાય બધી વસ્તુ સાચી પણ એમાંથી કેટલા લોકોએ કઈ વસ્તુ છે એને રિફર કરી પ્રિફર કરી આ બધી પણ વસ્તુ તમારે જોવી હોય તો તમે એક્શન ટ્રેકિંગથી જઈ શકો. એક પર્ટિક્યુલર વિઝિટર છે એને તમારી સાઇટ ઉપર કયા એક્શન છે એને પરફોર્મ કર્યા આ બધી વસ્તુ પણ તમારે જોવી હોય તો તમે જોઈ શકો. નાવ ફોર ઈ કોમર્સ સાઇટ. માની લો કે આપણે ઈ કોમર્સ સાઇટ છે એનું રિપ્રેઝન્ટેશન કરીએ છીએ તો એમાં કઈ રીતે ટ્રાફિક છે એ આવે છે, લોકો છે આપણે આજે આગળ વાત કરી કે લોકો કયા એક્શન છે એને પરફોર્મ કરે છે એને તમારે મેઝર કરવું હોય તો તમે કરી શકો. કેટલા લોકો એડ ટુ કાર્ડ બટન છે એનો યુઝ કરે છે, કેટલા લોકો કમ્પ્લીટ ચેકઆઉટ કરે છે, કેટલા લોકો વિશ લિસ્ટ કરે છે અને કેટલા લોકો એ લોકોના ફ્રેન્ડ છે એની સાથે શેર કરે છે. એટલે ઈ કોમર્સ સાઇટ છે એની વાત કરતા જો આપણે એક્શન પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ છીએ તો ઈ કોમર્સ સાઇટની જો આપણે એક્ઝામ્પલ લઈએ તો એની અંદર કેટલા લોકો કાર્ડ બટન ઉપર ક્લિક કરે છે આ બધા જ એક્શન છે ને એને તમે નોટિફાય કરી શકશો. માની લો કે બી ટુ બી સાઇટ છે બિઝનેસ ટુ બિઝનેસ, તો સબસ્ક્રાઇબ ટુ ન્યૂઝ લેટર, કોન્ટેક્ટ ફ્રોમ સબમિશન, ઇમેલ લિંક, આવી બધી વસ્તુ છે એને તમે ડિફાઇન કરી શકો. માની લો કે બ્લોગ છે એને તમે એનાલિસિસ કરો તો સબસ્ક્રાઇબ ટુ આરએસએસ ફીડ, કેટલા લોકો કોમેન્ટ્સ આપે છે, કેટલા લોકો બુકમાર્ક કરે છે અને શેર કરે છે. ફોરમ ઓર અધર સાઇટ બેઝ ઓન યુઝર જનરેટેડ કન્ટેન્ટ, ડેટ ઇઝ નોન એઝ એ યુજીસી. એટલે આગળના ટોપિક છે કેટલા લોકો કઈ ટાઈપની એક્શન પરફોર્મ કરે છે અને આપણે ત્યાં ત્યાં પૂરું કરીએ પછી આગળ ચાલુ કરીએ. સાઇન અપ ઓફ ન્યૂ એકાઉન્ટ, જો કેટલા લોકો નવું એકાઉન્ટ સાઇન અપ કરે છે. કન્ટ્રીબ્યુટ ટુ ધ કન્ટેન્ટ, એડ કોમેન્ટ, વોટ ઓર રેટ. એટલે ઘણી બધી વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન છે. એટલે આ બધી એક્શનો તમે જોવો ને તો એડવાન્ટેજ એ થાય કે કઈ વસ્તુ છે આપણને વધારે ટ્રાફિક લઈ આવે છે, કઈ વસ્તુમાં ક્યાં અટકે છે, લોકો ક્યાં નથી જતા, ક્યાં જાય છે તો કેવી રીતે જાય છે, આવી બધી વસ્તુ છે એનું તમે ડીપ એનાલિસિસ છે એ કરી શકો. સેપરેટિંગ ધ એનાલિટિક્સ વીટ ફ્રોમ ધ કેપ, એનો મિનિંગ એવો થાય છે કે ફાઇન્ડિંગ સ્પેસિફિક ડેટા ફ્રોમ એ વેબ એનાલિટિક્સ રિઝલ્ટ. આપણે કોઈ પર્ટિક્યુલર ડેટા છે કેવી રીતે વેબ એનાલિટિક્સ છે એનામાંથી જોઈએ છે એને આપણે આઈડેન્ટિફાય કરવાનું છે
પણ ઇશ્યુ ઘણો છે. વન ઓફ ધ બિગ પ્રોબ્લેમ વિથ વેબ એનાલિટિક્સ ઇઝ દેટ દેર ઇઝ સો મચ ડેટા. બરાબર, એટલા બધા ડેટા આપણી પાસે છે, પણ એમાંથી આપણા માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છે અને કેવી રીતે ફેચ કરવા. દેર ઇઝ સિમિંગલી એન એન્ડલેસ સપ્લાય ઓફ સ્ટફ, સો મચ દેટ યુ કેન ગેટ લોસ્ટ ઇન ધ વીડ્સ એન્ડ વેસ્ટ અ લોટ ઓફ ટાઈમ. એટલે તમારી પાસે ઢગલા પણ ટાઈપના ડેટા છે, એમાંથી આપણા માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છે અને કેવી રીતે કાઢવા, તો એના માટે તમારે ઘણો બધો ટાઈમ છે, એનું કન્સપ્શન છે એ થશે. એટલે એનું પણ સોલ્યુશન છે એ કેવી રીતે કરવું, એને પણ આપણે લર્ન આઉટ કરવું પડે. ડેટા ઘણા છે, પણ આપણા માટે કેટલા કામને, આપણે કેટલી વસ્તુનું એનાલિસિસ કરવું છે એ આપણા ઉપર ડિપેન્ડન્ટ છે. હવે કોમન એનાલિટિક્સ મિસ્ટેક, લોકો પાસે ડેટા તો ઘણા આવે પણ એને એનાલિસિસ કરવામાં લોકો શું ભૂલ કરે છે. જો બીકોઝ ઓફ ધ કોમ્પ્લેક્સિટી ઓફ વેબ એનાલિટિક્સ દેર આર પ્લેન્ટી ઓફ ઓપોર્ચ્યુનિટી ટુ મેક મિસ્ટેક્સ ઇઝ ઇવન ઇફ યુ આર લેસર ફોકસ ઓન એક્શનેબલ કેપીઆઈઝ દેટ ઇઝ કી ફોર પરફોર્મર ઇન્ડિકેટર્સ યુ કેન સ્ટીલ ડ્રો રોંગ કન્ક્લુઝન ફ્રોમ ધ ડેટા. હવે જો તમે કેપીઆઈ છે એ પણ તમે ચેકઆઉટ કરો છો, પણ સ્ટીલ એવું બને છે કે તમારી પાસે જે ડેટા આવ્યો છે એમાંથી સાચું કન્ક્લુઝન કાઢવામાં તમે ખોટા ઠરો. ઓપોર્ચ્યુનિટીઝ ઘણી બધી છે અને મિસ્ટેક્સ પણ એટલી બધી થવાની છે, પણ સ્ટીલ ઘણી બધી વસ્તુ એવી પણ છે કે જ્યાંથી તમે સક્સેસફુલ ડેટા છે ને ફેચ કરી શકો, પણ પ્રોબ્લેમ વધારે એ છે કે સક્સેસફુલ ડેટા કરતાં અનસક્સેસફુલ ડેટા છે એ વધારે ખેંચાઈ જાય છે. હિયર આર અ કપલ ઓફ એક્ઝામ્પલ્સ. મેકિંગ અ ડિસિઝન ઓન ટુ સ્મોલ એ સેમ્પલ સાઇઝ. હવે તમારી પાસે જે ડેટા આવે છે એમાંથી ઓછામાં ઓછા ડેટા લઈને તમે એના ઉપર બેઝ ઉપર ડિસિઝન છે લો છો. માની લો કે આપણી પાસે 1,00,000 રેકોર્ડ્સ જે આવ્યા છે અને તમારી 5,000 રેકોર્ડ છે એને સિલેક્શન કરીને ડિસિઝન લ્યો, તો પછી એક ખોટું નીકળે. નોટ રેકોગ્નાઇઝિંગ વેન યુ હેવ ઇનફ ડેટા, એમાંથી કયા ડેટા છે એને યુઝ કરો ને એનો પણ આપણે નિર્ણય ન કરી શકીએ. વર્કિંગ વિથ બાયસ ડેટા, કોઈ બીજા પાસેથી કોઈ એવા ડેટા છે એના ઉપર આપણે વર્ક કરીએ, એ પણ આ બધી વસ્તુ છે એમાં ભૂલ આપણને પ્રોવાઈડ કરે. એટલે આ બધી વસ્તુ છે એને આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આ બધી વસ્તુ છે એ જ્યારે આપણે એનાલિટિક્સ કરતા હોય ત્યારે કેવી રીતે કરવું, કેટલા ડેટાનું એનાલિસિસ કરવું, ક્યાંથી આવ્યા છે, શું લેવા છે, કેટલા સેમ્પલ્સ લેવા છે, આ બધી જ વસ્તુ છે એને આપણે સ્ટેપ બાય સ્ટેપ છે એને કેરી ફોરવર્ડ કરવું પડે. આજના લેક્ચર પૂરતું અત્યારે આપણે આટલું રાખીએ છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ટાઈંગ એસઈઓ ટુ કન્વર્ઝન એન્ડ આરઓઆઈ છે ત્યાંથી શરૂઆત કરશું. થેન્ક યુ વેરી મચ સ્ટુડન્ટ્સ.